टार्गेट रहे आज एक एवं घटना एवं वस्तु एवं थिंग परीक्षा में अवारनवार पूछाती हो स्टार्ट करें तो लोकसभा राज्यसभा विधानसभा जो लीध तो विधान परिषद में तो आज टॉपिक है विधान परिषद विधान परिषद फरी एज पास केन्द्र ने राज्य केन्द्र में संसद जो हो बंधारण भाग पांच प्रमाण राज्य में विधानमंडल भाग छ प्रमाण बराबर आप बात पर कर ली कि विधानमंडल की जोगवाई 168 थी लगाई 212 सुधी कलमों से ये अंतर्गत आ जाए भाग छनी आखी जोगवाई तो संसद ना त्रण अभिन्न अंगों राष्ट्रपति राज्यसभा लोकसभा ए ज रीते विधानमंडल ना पण त्रण अंगों होय केन्द्र में त्रण त्रण अंगों फरजियात छे राज्य में बे ज अंगों फरजियात छे अने मतलब एक राज्यपाल होय विधान परिषद होय अने विधानसभा होय आ त्रणना भेगा थवा तो विधानमंडल बने पण विधान परिषद फरजियात नथी मरजियात छे दरेक राज्य में फरजियात नथी अत्यारे भारत में छ राज्यों में 2022 की कंडीशन पण जोवा मळे संसद में जे कामगीरी जे होद्दो जे प्रकार वर्तन राज्यसभा में एज विधानमंडल में विधान परिषद में कहवा आ त्या उपलू गृह कहवाय तो अँ विधानमंडल में उपलू गृह विधान परिषद कहवा बराबर त्या द्वितीय गृह राज्यसभा कहवाय तो अँ द्वितीय गृह विधान परिषद कहवाय प्रथम गृह विधानसभा कहवाय विधानसभा की आपणे तमाम माहिती मेळवी लीधी लोकसभा की मेळवी लीधी और राज्यसभा की माहिती आपणे आगळना वीडियो में मेळवी चूक्या छे तो आज विधान परिषद की जोगवाई विधान परिषद की ताकत विधान परिषद की शक्तियों विधान परिषद सभ्यों रचना आ बधुज आप आज वीडियो में जवे रेडी तो 168 में विधानमंडल की जोगवाई विधानमंडल के 168 बराबर 169 में विधान परिषद आए बंधारणी कलम 170 में विधानसभा आए आ खास याद रखे आप आज विधान परिषद की जोगवाई जोई है तो विधान परिषद की जोगवाई कई कलम अंतर्गत 169 विधान परिषद की जोगवाई 169 आनी जोगवाई तो कई रीते रचना कर 169 में समझाय 169 कलम में उल्लेख है कि विधान परिषद कई रीते बनाई शक तो जे राज्य में एनी विधानसभा हो विधानसभा कुल सभ्यों संपूर्ण बहुमती हाजर रही मतदान करना ओछा में ओछा बे तृतीयांश बहुमती खरडो पसार कर पची संसद एने मान्यता आपे संसदीय मान्यता मिली फरजियात तो ज विधान परिषद की जोगवाई ये राज्य में बनी सके फरी बोलूँ 169 नंबर क्रम में जोगवाई कि विधान परिषद कई रीते बनाई कई रचना कई रीते करी शक तो जे राज्य में विधानसभा हो विधानसभा अंदर कुल सभ्य होना संपूर्ण बहुमती थी हाजर रही मतदान करना है बे तृतीयांश बहुमती थी खरडो पसार करें खरडो पसार थी जाए तो पी संसद मान्यता आपे संसद पर डिपेन्ड करे संसद कायदा अंतर्गत मान्यता आपे तो ये राज्य में विधान परिषद बनावी पड़ सकाय विधान परिषद नाबूद पण करी शकाय जे राज्य में नहीं त्या बनावी शकाय अने जे राज्य में छे अने नाबूद करवी होय तो आज प्रकारनी प्रक्रिया करवामां आवे आपणे याद रखो 171 માં આપણે સમજાવી દીધું કે વિધાન સભા આવી જાય 171 નંબરની અંદર વિધાન પરિષદની જોગવાઈ કઈ રીતે બને કઈ શરત છે તો એવું કીધું છે 171 નંબરની કલમમાં એવું સમજાવવામાં આવ્યું છે કે જે તે રાજ્ય હોય એ રાજ્યની કુલ વિધાનસભાની સંખ્યા હોય
विधानसभा की बैठक होना एक तृतीयांश थी वधारे विधान परिषद की बैठक बनाई शकाय नहीं। ओछा में ओछी 40 आ एक नियम है। फरी कही वधु में वधु एनी केटली बैठक राखी शकाय 171 में जणाव्यु छे। तो जे राज्य में होय जे ते राज्य की विधानसभा की जे बैठक होय जे ते राज्य की विधानसभा की जे बैठक होय ए बैठक ने एक तृतीयांश थी वधु नहीं। ओछा में ओछी 40 बैठक पण 2020 पहला जम्मू काश्मीर विधान परिषद थी जम्मू काश्मीर 36 की संख्या ने आपणे वात करी दी 371 नंबर की कलम प्रमाणे जे ते राज्य केन्द्र शासित प्रदेश थी केवो दरज्जो आपवामां आवे विशेष राज्य में एमां ओछी बैठक होय तो पण चलावी देवाय छे। आपणे त्यां नियम छे ओछा में ओछी 40 होवी जोईए। વધુમાં વધુ જે તે રાજ્યની વિધાનસભાની બેઠકો છે એના એક તૃતીયાંશથી વધારે બરાબર। ધારો કે ગુજરાતની વાત કરીએ ગુજરાતમાં બનાવી છે તો આપણે વધુ વધુ કેટલી બેઠકો રાખી શકો તો ગુજરાતની વિધાનસભાની બેઠકો છે 182 એનો મતલબ કે આખા ગુજરાતમાંથી ધારાસભ્યો કેટલા આવે 182 182ને 3 વડે નિશ્ચિત ભાગી શકાતા નથી એટલે આપણે કદાચ એમ સમજીએ કે 183 બેઠકો છે તો 183ને આપણે 3 વડે ભાગવાના 3 6 18 શૂન્ય અને 3 1 3 આનો મતલબ 61 गुजरात में जो बनावी हो तो वधारे वधारे 61 राखी सकते 61 थी पर ना करी का 60 राखी कारण के ओछी राखी बराबर। आ तो आपणे 100 बैठक वधारी छे पण 60 राखी सकते वधारे वधारे आ एक नियम अने ओछा ओछी 40 की बात करी तो गुजरात में बनावी छे तो आ नियम 171 3 में एनी रचना समझाई छे कि कई रीते विधान परिषद की बैठक भरवामां आवे। एक तृतीयांश वत्ता एक तृतीयांश वत्ता एक षष्ठांश वत्ता एक बारांश वत्ता एक बारांश जो आप गणित जानता हो तो सरवाळो एक आवे आवे के ना आवे कारण के लसासु लेवा आवे 3 6 માં સમાયેલા 6 7 માં સમાયેલા 12 માં આનો સરવાળો 1 આવે તો ટ્રાય કરો તો કરી લો 3 ને કેટલા વડે ગુણશો 12 આવે કારણ કે 3 6 માં સમાયેલા 6 12 માં સમાયેલા 4 વડે તો ઉપર 4 વડે ગુણો દો આને બી 4 વડે ગુણવા પડશે આને 2 વડે ગુણો ત્યારે 12 આવે આને તો 1 વડે જ ગુણવાના હોય અને આને 1 વડે તો જે હે છેદમાં 12 મૂકી દો તો 4 ને 4 8 8 ને 2 10 11 ને 12 12 ભાગ્યા 12 એટલે જવાબ આવી ગયો। આમ એક વિધાન પરિષદની બેઠકો આટલા ભાગ ક્યાંથી ભરવા એ આપણે લખાઈ દીધું। એક તૃતીયાંશ બેઠકો વિધાન પરિષદની કોણ ભરે તો નિયમ હોય એક તૃતીયાંશ બેઠકો જે તે રાજ્ય છે એ રાજ્યની જિલ્લા પંચાયત નગરપાલિકા અથવા પંચાયત આ બોર્ડના સભ્યોથી બનતું મતદાર મંડળ એમના દ્વારા એક તૃતીયાંશ ત્રીજા ભાગની બેઠકો મૂળ પંચાયતી રાજ સ્થાનિક સ્વરાજમાંથી ભરવામાં આવે જિલ્લા પંચાયત હોય નગરપાલિકા હોય પંચાયત બોર્ડ અથવા એના સભ્યથી બનેલું મતદાર મંડળ એમાંથી ભરવામાં આવે। એક તૃતીયાંશ કોણ ભરે તો જે તે રાજ્યની વિધાનસભાના સભ્યો દ્વારા ભરવામાં આવે એના મતદાર મંડળ વિધાનસભાના સભ્યોના મતદાર મંડળ। एक छष्ठांश बैठक कौन भरे तो राज्यपाल ने अधिकार राज्यपाल अपने जानो छो कला साहित्य विज्ञान सहकार एवी कामगिरी माथी विशेष लोगों ने भरे एक छष्ठांश राज्यपाल भरे पर जेने कला साहित्य विज्ञान सहकार के कोई सारी कामगिरी करी हो एमांथी राज्यपाल पसंद करे एक पारांश अने बीजा एक पारांश। एक पारांश 3 वर्ष पहला जे व्यक्ति स्नातक थई बैठो ग्रेज्युएट थई बैठो एवा व्यक्तिना मतदार मंडळ 3 वर्ष पहला जे स्नातक थया स्नातक एटले ग्रेज्युएट थया તેમના મતદાર મંડળ
एक बारांश ओछा ओछी माध्यमिक शाला माध्यमिक अथवा माध्यमिक की ऊपर की शालाओं में भणावता शिक्षकों मतदार मंडल माध्यमिक उच्चतर माध्यमिक अथवा तेमना थी कॉलेज भणावता शिक्षकों मतदार मंडल तो आ टोटला टोटला की रचना थी गया कौन कई जगह की भरवा आए ये आप सिलेक्ट कर सकते तारीख एक जे ते राज्य में जो विधान परिषद है विधान परिषद सभ्य की गोठवणी आ रीते थती हो के राज्य में से तो आप जाओ भारत में छ राज्य में से छेले जम्मू काश्मीर दी जम्मू काश्मीर आप दूर कर राज्य दर्जा में छेले कोणे खरडो पसार कराया तो ओरिस्सा ओरिस्सा चर्चा में खेड़ो पसार कराया संसद की मान्यता मिली अपने ध्यान में रखिए नहींतर आप सातमू राज्य तरह ओरिस्सा थी एना संसद में केन्द्र संसद में खेड़ो हज मान्यता नहीं मिली एम विधानसभा में मान्यता मिली गई ओरिस्सा आ बधु के विकल्पों साचा प्रश्न पूछाता हो तो के राज्य में छे अत्यारे विधान परिषद तो 2022 प्रमाण छ राज्यों में महाराष्ट्र यूपी आंध्र प्रदेश सौथी छेले तेलंगाणा में बनी 2014 बराबर बिहार ने कर्नाटक परीक्षा में घनी बार विकल्प पूछाता है क्या राज्य में विधान परिषद नहीं अथवा है तो आ राज्य में 2022 की साल प्रमाण जो छ राज्यों में विधान परिषद है अब आप कही सकते सौथी वधारे यूपी में बैठक है 100 तेलंगाना में 40 एवं कही सकते तो आ छ राज्य में विधान परिषद बीजू विधान परिषद ने लगती जवाबदारी जोगवाई अपने बधु तो जो विधानसभा में थू ये विधान परिषद 172 में आप भरी गया कार्यकाल तो विधानसभा और विधान परिषद बने कार्यकाल 172 मनी कलम में 173 मनी कलम में लायकात है आप याद रखें तो कार्यकाल आप जाओ छो विधानसभा कार्यकाल 5 वर्ष है तो विधान परिषद कायमी पूरी है यानी कोई नीचे सीमा न हो सभ्य न पूछे तो सभ्य न कार्यकाल 6 वर्ष सभ्यों कार्यकाल 6 वर्ष तमने पूछे विधान परिषद नो कार्यकाल तो निश्चित नहीं अनिश्चित कायमी पूरी आ याद कर लायकात ओछा ओछी 30 वर्ष उम्र बराबर भारत नो नागरिक वधारामां संसदे घड़ेला कायदा मांथी पसार थयो हतो संसदना कायदा प्रमाणे लायकात धरावतो हतो तो जे व्यक्ति विधान परिषदनो सभ्य बनी शके आ बधी जोगवाई छे खास याद रखो विधान परिषद माटे निकलम एमां जोगवाई 182 मां आपणे आगळा वीमां जोयुं के विधानसभाना अध्यक्ष अने उपाध्यक्ष 178 नंबरनी कलम मां त्यारे विधान परिषदना सभापति अने उपसभापति
આ જોગવાઈ જે કહીએ કાંઈ તો આની અંદર 182 નંબર વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિનો હોદ્દો કઈ જગ્યાએ 182 નંબર આપણે ખાસ યાદ રાખજો 183માં કઈ રીતે દૂર કરી શકાય હોદ્દા પરથી સભાપતિ ઉપસભાપતિની હોદ્દા પરથી દૂર કરવા બાબત તો સામાન્ય બહુમતી ખરડો પસાર થાય એના સભ્યો દ્વારા તો એમને કહી શકાય અથવા પોતે સ્વેચ્છાએ રાજીનામું આપે સભાપતિ ઉપસભાપતિને ઉપસભાપતિ સભાપતિને તેમનો બેઠક ખાલી થઈ જાય રેડી 184માં સભાપતિની ગેરહાજરીમાં સભાપતિની ગેરહાજરીમાં ઉપસભાપતિની ગેરહાજરીમાં ઉપસભાપતિની ગેરહાજરીમાં રાજ્યપાલ નક્કી કરે તે સભ્ય સભાપતિ બનશે આવી જોગવાઈ 184 185માં જોગવાઈ છે કે સભાપતિ ઉપસભાપતિ સભાપતિ ઉપસભાપતિ ને પદ પરથી દૂર કરવાની કાર્યવાહી ચાલુ હશે ત્યારે તે સભાપતિ કે ઉપસભાપતિનું પદ સંભાળી શકશે નહીં પદ સંભાળી શકશે નહીં એટલું યાદ રાખજો અહીં એમને નિર્ણાયક મત આપવાના મળે જ્યારે એમની પણ દૂર પર કાર્યવાહી ચાલુ હોય સભાપતિ ઉપસભાપતિ એક સભ્ય તરીકે મત આપી શકે કે પોતે આ ગૃહના સભ્ય છે એના માટે કોઈ કાર્યવાહી મત આપી શકે પણ નિર્ણાયક મત ના આપી શકે આ ખાસ યાદ રાખજો નિર્ણાયક મત જેને કાસ્ટિંગ વોટ કહેવાય નિર્ણાયક મત આપી શકે નહીં બધું પરીક્ષામાં આવું જ પૂછાતું હોય છે કેટલા વિકલ્પો સાચા એના પર ખાસ ધ્યાન કરતા શીખો નિર્ણાયક મત આપી શકે નહીં માત્ર સભ્ય તરીકે મત આપી શકે આ પણ ખાસ જોગવાઈ છે પગાર ભથ્થા 186 નંબર ઘણા લોકો ભૂલ કરે છે કારણ કે આપણે આગલા વિડીયોમાં લખાયું હોય કે 155 નંબરની કલમ પ્રમાણે વિધાન મંડળના સભ્યોને પગાર આપવામાં આવે છે 195 નંબરની કલમ બરાબર ધ્યાન કરજો પણ 195 આમાં ફરક છે 186 195 195માં વિધાન મંડળના સભ્યોનો પગાર નહીં આવે વિધાન મંડળના સભ્યોનો પગાર ત્યારે 186માં જે વિધાનસભા હોય છે વિધાનસભાના અધ્યક્ષ ઉપાધ્યક્ષ અને વિધાન પરિષદના સભાપતિ ઉપસભાપતિનો પગાર હોય છે આ ખાસ યાદ રાખજો બે મિક્સ ના થઈ જાય 186માં વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ વિધાન પરિષદના સભ્ય ઉપસભાપતિનો ઉપસભાપતિનો પગાર જ્યારે 195માં વિધાન મંડળના સભ્યોનો પગાર થાય આ બે મિક્સ ના થઈ જાય ભેગું ના થઈ જાય આ ખાસ યાદ રાખજો ગઈકાલે ની ગઈકાલે ચર્ચા કરી શપથનો ઉલ્લેખ આવે શપથ કયા પ્રમાણે રહેશે વિધાન મંડળના સભ્યોમાં વિધાનસભા પણ આવી જાય
विधान परिषद पर शपथ नो उल्लेख कर 500 रूपया दंड जोगवाई 193 ध्यान सभ्य शपथ सीवाय विधान मंडल कार्यवाही में भाग ले तो 500 रूपया दंड की जोगवाई। आ याद कर 192 नंबर की कलम पर इम्पोर्टेंट दसमी अनुसूची प्रमाणे तकलीफ आती हो दसमी अनुसूची प्रमाणे ने गैरलायक फेरवो हो तो आ ताकत विधानसभा में अध्यक्ष जोड़े छे अने विधान परिषद में सभापति जोड़े छे। आ ध्यान कर जो दसमी अनुसूची प्रमाणे जो धारासभ्य गैरलायक ठरतो होय तो आ निर्णय कोण आपे अध्यक्ष आपे विधानसभा में अने विधान परिषद में सभापति आपे। पण जो एमने एम कीधुं होय कि आ व्यक्ति दसमी अनुसूची सिवाय लायकात धरावे गैरलायकात धरावे तो एनो निर्णय राज्यपाल राज्यपाल चूंटणी पंचनी सलाहथी निर्णय लखेलू है कि आखिरी निर्णय राज्यपाल नो जे राज्यपाल नक्की करे फाइन। तो फरी बोलू दसमी अनुसूची में पक्ष पलटा की बात है दल बदल पर प्रतिबंध पक्ष पलटा रीते कोई गैरलायकात धरावत हो तो ये निर्णय कोण करे अध्यक्ष के सभापति। पर एना सिवाय जो व्यक्ति गैरलायक ठरतो हो व्यवहार नो हारो ना हो के कोई केस की घटना बनी हो तो एनो आखिरी निर्णय राज्यपाल आपे चूंटनी पंच की सलाह लई के पण छेल्लो निर्णय राज्यपाल नो कराय। आ खास एक याद बात करेक्शन 103 માં જોઈ લેજો સભ્ય શપથ લીધા સિવાય જો હાજરી આપે ત્યારે 500 રૂપિયા દંડ છે આ જોગવાઈ છે। આ પછી 92 વાળો જે પદ છે ને વિધાન પરિષદ અને વિધાનસભા બંનેને લાગુ પડે આખા વિધાનમંડળની વાત કોરમની વાત કોરમ 189 तो अपना देश का बंधारण प्रमाण नियम से ओछा मुछा 10 सभ्य अथवा जेटली बैठक से एक दशांश आ बे माथी जे वधारे होय ए कोरम आ बे माथी जे वधारे उदाहरण लीए धारो कि आप बात करिए कि तेलंगाणा में 40 बैठक है तो 40 ना एक दशांश करो तो कितना जवाब आए 4 तो 4 10 थी मोटा नहीं तेलंगाणा में विधान परिषद की बैठक भरवी हो ओछा ओछा 10 सभ्य जुए एट खास उतारजो मगज में कि ओछा ओछा 10 सभ्य अथवा कीधु जेटली बैठक है तेना एक दशांश आ बे माथी जे वधारे होय ए ज लेवा पड़े तो आ बेमाथी वधारे आपणे वात करी तेलंगाणा में 40 सीटों गणीए उत्तर प्रदेश में 100 बैठकों गणीए तो 100 ना दशांश 10 थी जाए आना मतलब कि जेटली बैठकों से एना एक दशांश का तो ओछा में ओछा 10 सभ्य आ बेमाथी जे वधारे बनतु होय आ धारो कोई विधान परिषद एवी होत कि जेमां 200 सभ्य है तो 200 ना एक दशांश लीधा होत तो 20 बनता होय तो जो एक दशांश नो भाग वधी जाए तो जे बेमाथी वधु होय तो आ सभ्य लेवा पड़े पड़ी खबर ना पड़ी आ बे वच्चे नो तफावत आ बधी वच्चे 190 નંબર ની કલમ માં આવી ગઈ છે કે ખાલી કઈ રીતે પડે એનું પદ વિધાન મંડળમાં સભ્યનું પદ ખાલી કઈ રીતે 190 સભ્યનું પદ ખાલી ક્યારે
જાણો છો કે વિધાનસભામાં 5 વર્ષનો કાર્યકાળ હોય અને વિધાન પરિષદ કે જેમાં 6 વર્ષ મેમ્બરની લાયકાત રહે 6 વર્ષ પદ પર રહી શકે રાજ્યસભામાં જે થાય એ અહીં પણ થાય છે દર 2 વર્ષે એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થાય છે આ એક યાદ રાખજો રાજ્યસભામાં જે થાય એ વિધાન પરિષદમાં થાય તો એ સભ્યનું પદ એ વિધાનમંડળને લાગુ પડે વિધાનસભા હોય કે વિધાન પરિષદ એક તેમનો કાર્યકાળ પૂરો થવા બરોબર બીજો સભ્ય જે હોય એ અધ્યક્ષને પોતાનું રાજીનામું આપે જો વિધાનસભાનો સભ્ય છે તો વિધાનસભાના અધ્યક્ષને વિધાન પરિષદનો સભ્ય છે તો સભાપતિ સ્વેચ્છાએ લખીને રાજીનામું આપી દે તો એ પોતાના પદ પરથી ખાલી થઈ જાય બરોબર બીજું એ પણ એક ધ્યાન રાખવું કે જે વિધાન પરિષદની બેઠક કોઈ વ્યક્તિના કારણે ખાલી થઈ ધારો કે હું એમ કહું કે આ પેથાભાઈ છે પેથાભાઈની નિમણૂક 1990માં વિધાન પરિષદમાં થઈ તો આ વ્યક્તિ 6 વર્ષ સુધી પોતાના પદ ઉપર રહેશે 1996 બરાબર એનો મતલબ કે જો વચ્ચે હવે થયું કે 93માં પદ ખાલી થઈ ગયું કોનું પેથાભાઈ કોઈ કારણોસર રેડી તો બીજા સભ્યની આ બેઠક ભરશો ને તો એ સભ્ય 6 વર્ષ સુધી નહીં રહે પછીના 3 વર્ષ સુધી રહે કારણ કે જેની જગ્યા ઉપર લાવો ને એનો કાર્યકાળ પૂરો થતો ત્યારે એનો બી પૂરો થયો આ વિધાન પરિષદમાં જોગ બનો હું એમ કહું કે પેથાભાઈને વિધાન પરિષદના સભ્ય બનાયા રાજ્યસભાના સભ્ય બનાયા ત્યારે 1990માં રાજ્યસભા હોય વિધાન પરિષદ હોય એમાં 6 વર્ષનો કાર્યકાળ હોય સભ્યનો તો આ ભાઈને હવે 1990 ક્યાં સુધી રહેવાનું 1996 બરાબર પણ હવે એમ થયું કે પેથાભાઈને કોઈ ભલે ગુજરી ગયા કે પેથાભાઈ રાજીનામું આપી દીધું આ બેઠક તો ખાલી પડી હું આ બેઠક ખાલી પડી ને તો જે વ્યક્તિને આપણે લાવીએ ને એની જગ્યા ઉપર ચૂંટણી કરીને ગમે તે રીતે તો એ પછી 93માં આવે ને તો 96માં પછી એને નીકળી જાય તો એ વ્યક્તિ પછી પદ ઉપર 3 વર્ષ જ રહી શકે કારણ કે પેથાભાઈની જગ્યાએ લાવ્યો તો પેથાભાઈની મુદત 6 વર્ષે પૂરી થતી હતી તો જે ભાઈ એક્સ મૂળો ભાઈ કુબી લાવો આ ઉજે 96 માં રિટાયર થઈ ગયા આ ખાસ સમજો હવે આવા જ પ્રશ્નો પૂછાય કેટલા વિકલ્પો સાચા તો આપણે યાદ રહેશે કે ટેક્સ્ટ નિયમમાં એક જોગવાઈ બીજું અહીં કર્યું છે ફરજિયાત પણ કે કોઈ પણ વ્યક્તિ એક સાથે બે ગુરુનો સભ્ય ના બની તમે વિધાનસભામાં છો વિધાન પરિષદમાં છો સ્વેચ્છાએ તમારે એક જગ્યાએથી રાજીનામું આપવું પડે નહીં તો તમારા પર રાજ્યપાલ એક્શન રાજ્યપાલ ફરજિયાત પર તમારું એક પદ ખાલી કરાવે ત્યારે બી એક જગ્યાએ તમારું પદ ખાલી કરાવે ઓકે બીજું સતત 60 દિવસ ગુરુને જાણ કર્યા સિવાય તમે ગેરહાજર રહો તો બી તમારું પદ ખાલી થઈ ગયું એ જગ્યા ઉપર તમે સસ્પેન્ડ થઈ ગયા સંસદમાં એ નિયમ છે અહીં પણ નિયમ છે 60 દિવસ ગુરુને પૂછ્યા વગર જે કોઈ પણ સભ્ય ગેરહાજર રહે તો એની બેઠક ખાલી થઈ જાય આપો આ આપણા સંસદના નિયમો છે તો આ રીતે એમને પદ પર લાવી શકાય પદ પર દૂર કરી શકાય બીજું એક એવું પણ ઉલ્લેખ છે કે કોઈ બે કે બે કરતાં વધુ રાજ્યોમાં એક સાથે ચૂંટણી લડે વિધાનસભાની બે કે બે કરતાં વધારે રાજ્યોમાં વિધાન પરિષદની વિધાનસભાની ચૂંટણી લડે તો એને એક જ જગ્યા ઉપર પોતાનું પદ રાખવું પડશે બાકીના બે કે બે વધારે કરતાં રાજ્યોમાં તેને સસ્પેન્ડ કરવામાં આવે આપણે યાદ રાખીએ રેડી આ રીતે નિયમો છે ઘણીવાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાતો હોય છે કે આપણે જોગવાઈ જે હમણાં વાત કરી કે ભાઈ 182 183 184 185 આમાંથી પ્રશ્ન પૂછાયેલો કે સભાપતિ કે ઉપસભાપતિને પદ ઉપરથી દૂર ક્યારે કરી શકાય તો આપણે કીધું કે જેટલા મતદાન જેમાં સંપૂર્ણ બહુમતીથી મતદાન કરવામાં આવે અને હાજર એને બે તૃતીયાંશ બહુમતીથી દૂર કરી શકાય પણ એમાં નિયમ છે કે સભાપતિ કે ઉપસભાપતિને પદ ઉપરથી દૂર કરતા પહેલા 14 દિવસ પહેલા એને જોઈન કરી આ નિયમ તો કેન્દ્રમાં જળવાય અહીં પણ જળવાય તો આ રીતે આખી વિધાન પરિષદની જે જોગવાઈ છે વિધાન પરિષદના હાથમાં કોઈ તાકાત નથી આપણે યાદ રાખજો નાણા ખરડો અને અંદાજ પત્ર આ બે ફરજિયાત નિયમ છે સૌથી પહેલા વિધાનસભામાં જ મૂકવામાં આવે બાકી વિધાન પરિષદને આરામ બોલવાની કોઈ જ તાકાત નથી સામાન્ય ખરડમાં નિયમ છે સામાન્ય ખરડો જો વિધાનસભા પસાર કરીને મૂકે તો એની જોડે કેટલા વિકલ્પો આવી જાય વિધાન પરિષદ જોડે અસ્વીકાર કરી શકે પુનઃ સુધારા માટે મોકલી શકે ત્રીજો વિકલ્પ સ્વીકાર કરી શકે રેડી આવો નિયમ હોય છે હવે સામાન્ય ખરડો એની જોડે જાય વિધાન પરિષદ જોડે તો આ વધુમાં વધુ 3 મહિના પોતાની જોડે રોકી શકે આ ધ્યાન કરજો વિધાન પરિષદ 3 માસ પોતાની જોડે રોકી શકે રેડી પોતે સુધારા વધારા સૂચવી શકે આવો જરૂરી હોય છે અને એક પોઈન્ટ ખાસ યાદ રાખજો કે
કે આપણે આ કીધું નહીં કે આ ત્રણ માસ માટે રોકીએ કે ખરડાને વિધાન પરિષદ સામાન્ય કરણ માટે, પણ સુધારા માટે મૂકેલો ખરડો પાછો એમની જોડે આવે ને તો ત્યારે એક જ મહિનાની મુદત. આપણે પરિસામ પૂછીએ કે વિધાન પરિષદે ખરડાને વધુમાં વધુ મેક્સિમમ કેટલા સમય રોકી કે તો ચાર મહિના, ત્રણ મહિના, એક મહિનો, પુનઃ પસાર મહિના, પાછો મેક્સિમમ મહત્તમ લિમિટ પૂછે તો ચાર મહિના થઈ જાય. ફરી બોલું, હું એમ કહું કે સામાન્ય ખરડો પસાર થઈને વિધાનસભામાંથી વિધાન પરિષદમાં આવ્યો તો વિધાન પરિષદ ત્રણ મહિના સુધી પોતાની જોડે રોકીએ કે ત્રણ મહિનામાં કોઈ કાર્યવાહી ના કરે તો વિધાનસભા પસાર કરેલો ગણવામાં આવે. પણ આ લોકો સૂચન આપે કે પુનઃ સુધારા માટે મોકલે તો વિધાનસભાને પુનઃ સુધારા માટે મોકલે કે પુનઃ સુધારા કરવાનો ખરડો ફરી પાછો વિધાન પરિષદમાં આવે તો ત્યારે વધુમાં વધુ એક મહિનો રોકીએ. પડી ખબર ના પડે. એટલે આપણે કોઈ પરિસ્થિતિ પૂછે કે વિધાન પરિષદની તાકાત કેટલી, સામાન્ય ખરડાને કેટલા સમય સુધી રોકી કે વધુમાં વધુ ચાર. પડી ખબર. આપણે એક પોઈન્ટ યાદ રાખજો, આવી બધી પરિસ્થિતિમાં પ્રશ્નો પૂછાતા હોય છે અને આપણે જો કોઈ યાદ રાખીએ બરાબર. બાકી વિધાન પરિષદની કોઈ તાકાત નહીં. વિધાન પરિષદના સભ્યો રાષ્ટ્રપતિ ચૂંટણીમાં ભાગ લેતા નથી, આ ધ્યાન કરજો. વિધાન પરિષદની જે ચૂંટણીના સભ્યો જે હોય છે એ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોઈ ચૂંટણીમાં ભાગ લેતા નથી, આ આપણે ધ્યાન રાખજો. રાજ્યનો મુખ્યમંત્રી વિધાન પરિષદનો પણ સભ્ય હોઈ શકે અને વિધાનસભાનો પણ સભ્ય હોઈ શકે, બેમાંથી કોઈ બી એક ગૃહને સભ્ય ફરજિયાત બનવું જ પડે, આ પણ એક પોઈન્ટ યાદ કરજો. તો આ તમામે તમામ માહિતી વિધાન પરિષદને લગતી માહિતી જે શરૂઆત પ્રારંભથી કરીને અંત સુધી જેટલું પરીક્ષામાં પૂછી શકાય એ તમામ માહિતી તમારી સમક્ષ આવી ગઈ, તો ચોપડામાં ઉતારી દેવી અને પરીક્ષા માટે ધ્યાનથી વોચીને જવું, એમાંથી બધા જ પ્રશ્નો આપણા સોલ્વ થઈ જાય. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.